કહ્યું કે પંજાબી વાનગી વડીલોને ભાવે પણ નહીં અને ફાવે પણ નહીં। રોજ રોજ જો મોળું અને ફીકું ખાઈને થાકી ગયા હો ને તો કિચન સિરીઝમાં આજે આપણે પંજાબી સ્વાદ સાથે પણ થોડો ટ્વિસ્ટ આપી પ્રોટીન વિટામિનથી ભરપૂર અને માત્ર કુકરની 2 સીટીમાં બની જઈને તેવી ટેસ્ટી વાનગી બનાવવાના છીએ। આ વાનગી ખાઈને ફીકા પડેલા મોંમાં પણ સ્વાદ આવી જશે અને વળી પચવામાં પણ હળવી રહેશે। તો અંત સુધી આ વાનગી જોઈ અને જરૂરથી બનાવજો। અહીં બધી સામગ્રીનું માપ 2 વ્યક્તિ માટેનું લીધું છે। બનાવવાની શરૂઆત એક બાઉલમાં 1/3 કપ ચોખા લઈશું। તેમાં 1/4 કપ મગની મોગળ દાળ ઉમેરશું। જો ફોતરાવાળી દાળ ઉમેરવી હોય ને તો મગની ફોતરાવાળી દાળ પણ ઉમેરી શકાય છે। 1/8 કપ તુવેર દાળ ઉમેરશું અને 1/8 કપ ચણાની દાળ ઉમેરી દઈશું। આ વાનગીમાં દાળનું પ્રમાણ પસંદગી પ્રમાણે વધઘટ કરી શકાય છે, પણ પ્રોટીનયુક્ત મગની દાળ પચવામાં હલકી રહે ને માટે વધારે ઉમેરવાની। હવે દાળ ચોખામાં પોણો ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને દાળ ચોખા ઘસી અને સાફ કરી લેવાના છે। સાફ કરેલું ડોહળું પાણી કાઢી લીધા પછી દાળ ચોખા ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી માત્ર અડધી કલાક પલાળવા રાખશું। પણ હા, જો તમારે સમય ના હોય ને તો પલાળવાની કોઈ જરૂર નથી। લગભગ અડધી કલાકમાં બધું પલળી જાય ને એટલે હવે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 કપ પાણી ઉમેરી દઈશું। ગરમ થતા પાણીમાં પલળેલી બધી દાળ અને ચોખા ઉમેરી દેવાના છે। દાળ ચોખા ઉમેર્યા પછી તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું। સહેજ એવું મિક્સ કરશું અને હવે કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે। ત્યાર પછી ઢાંકણમાં સીટી લગાવી અને માત્ર 2 સીટી કરવાની, પણ જો દાળ ચોખા પલાળ્યા ન હોય ને તો 3 થી 4 સીટી કરવાની। કુકરમાં 2 સીટી થઈ અને કુકર ઠંડુ થયા બાદ ખોલશું। અહીં જુઓ, એકદમ માપના પાણી સાથે બધી દાળ અને ચોખા બફાઈ ગયા છે। તમે કહેશો કે આ તો દાળ ચોખાની ખીચડી બની, તો આમાં વળી નવી પંજાબી વાનગી ક્યાંથી આવી? પણ હજુ આગળ આ બાફેલા દાળ ચોખાનો ઉપયોગ કરી એક જાણીતી હેલ્ધી પંજાબી વાનગી બનાવવાના છીએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં 1/2 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરશું। ગરમ થતા ઘીમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું। તેની સાથે એક તમાલપત્ર ઉમેરશું અને 2 સૂકા લાલ મરચાં ઉમેરી દેવાના છે। વઘારમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે મીઠા લીમડાના પાન ઉમેરશું। વઘારને બસ સહેજ જેવો મિક્સ કરી દઈશું અને હવે તેમાં લાંબા ટુકડામાં સમારેલ એક ડુંગળી ઉમેરી દેવાની છે। સાથે જ લાંબુ સમારેલ 1 ઇંચ આદુનો ટુકડો પણ ઉમેરશું। તેની સાથે લાંબા ટુકડામાં સમારેલ એક લીલું મરચું ઉમેરશું। બધું વઘારમાં મિક્સ કરશું અને મિક્સ કરતા જઈને જ ડુંગળીને સાતળશું। અહીં આપણે ડુંગળી વધારે ના સાતળતા માત્ર ડુંગળી થોડી એવી સોફ્ટ થાય ને એટલી જ સાતળવાની છે। અહીં જુઓ, ડુંગળી ચડી થોડી સતળાઈ ગઈ છે, પણ તેનો કલર છે ને તે બિલકુલ ચેન્જ નથી થયો। બસ આ સમયે મીડિયમ સાઇઝના બટેટાને લાંબુ થીક ખમણ કરી અને ઉમેરી દેવાનું છે। સાથે જ એક ગાજરના નાના ટુકડા પણ ઉમેરી દઈશું। હવે થોડા એવા ફ્રોઝન લીલા વટાણા ઉમેરી દઈશું। ત્યાર પછી બધું એક વખત સરસ સાતળી અને મિક્સ કરી લેવાનું છે। હવે ઢાંકણ ઢાંકી 2 થી 3 મિનિટ માટે ચડવા દેવાનું। ઉમેરેલા વેજીટેબલ ચડી જાય ને એટલે 2 થી 3 મિનિટ પછી પેનનું ઢાંકણ ખોલશું। અહીં ઉમેરેલા બધા વેજીટેબલ સરસ ચડી ગયા છે, જે આપણે પ્રેસ કરી ચેક પણ કરી લીધા। તો આ સમયે 2 ટમેટાના ઝીણા સમારેલા ટુકડા પણ ઉમેરી દઈશું। હવે ટમેટાને પણ વઘારમાં મિક્સ કરી અને સોફ્ટ થાય ને ત્યાં સુધી ચડવા દઈશું। માત્ર 1 થી 1.5 મિનિટમાં જ બીજા વેજીટેબલ સાથે ટમેટા પણ ચડી અને સોફ્ટ થઈ ગયા છે। તો આ સમયે મસાલો પણ કરી લઈએ। ફક્ત આ ચડતા વેજીટેબલ માટે જ 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું। હવે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું છે। અડધો ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું। સાથે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે અને હવે માત્ર વેજીટેબલ પૂરતું અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, કારણ કે દાળ અને ચોખા બાફવામાં આપણે હળદર અને મીઠું પહેલાંથી જ ઉમેર્યા હતા। મસાલા ઉમેરાઈ ગયા પછી હવે મસાલાને વેજીટેબલમાં સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી માત્ર અડધી મિનિટ માટે ઢાંકણ ઢાંકશું। અડધી મિનિટમાં મસાલા ખૂબ સરસ સુગંધ આવી રહી છે, તો હવે પેનનું ઢાંકણ ખોલીશું। અહીં જુઓ, ઘીમાં સતળાયેલ વેજીટેબલ અને મસાલામાંથી ઘી અલગ થઈ ગયું છે। તો આ સમયે મીઠું હળદર ઉમેરી અને બાફેલા દાળ અને ચોખા છે ને તે સતળાતા વેજીટેબલમાં ઉમેરી દઈશું।
બફાયેલા દાળ ચોખા ઉમેરાઈ ગયા પછી વેજીટેબલ સાથે વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું. અહીં ઘીમાં કરેલા વઘાર અને વેજીટેબલ ઉમેરી આજે આપણે પંજાબી દાળ ખીચડી બનાવી છે. પણ પંજાબી દાળ ખીચડીમાં તો ફક્ત ડુંગળીનો જ વઘાર હોય છે, જ્યારે અહીં આજે આપણે પંજાબી સ્વાદ જાળવી રાખી વેજીટેબલ ઉમેરી અને દાળનું પ્રમાણ વધારે રાખી દાળ ખીચડી બનાવી છે, જેથી વડીલોને સ્વાદ સાથે સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે. પણ આ દાળ ખીચડી છે ને તે આટલી કઠણ ના હોતા થોડી લિક્વિડી હોય છે, માટે આપણે ઉપરથી 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરી અને ગેસની લો ફ્લેમ પર મિક્સ કરતા જઈ અને માત્ર અડધી મિનિટ રાખશું. જુઓ, એકદમ મીડિયમ કન્સિસ્ટન્સી સાથે એકદમ સ્વાદિષ્ટ, સુગંધીદાર અને મોંમાં મૂકતા જ ગળા નીચે ઉતરી જઈને તેવી પંજાબી દાળ ખીચડી બની અને તૈયાર છે. તો હવે તેને સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈશું. નોર્મલ ખીચડી અને વેજીટેબલ ખીચડી ખાઈને થાકી ગયા હોય ને તો આ અલગ સ્વાદની દાળ ખીચડી તો બનાવીને ખાશો ને તો બહુ જ ભાવશે, એ વાત ચોક્કસ. દાળ ખીચડી પીરસાઈ ગઈ છે તો હવે પંજાબી દાળ ખીચડીમાં ઉમેરીને તેવો વઘાર પણ કરી લઈએ. જેના માટે પેનમાં 1 ટેબલસ્પૂન ગરમ થતા ઘીમાં અડધી ટીસ્પૂન સૂકા ધાણા ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું અને સાથે અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું અને તુરંત જ રાહ જોયા વગર આ વઘારને ગરમા ગરમ દાળ ખીચડી પર સ્પ્રેડ કરી દઈશું. ચોખ્ખા ઘીની સુગંધ સાથે એકદમ ફ્લેવરફુલ સ્વાદિષ્ટ પંજાબી દાળ ખીચડી છે ને તે બની અને તૈયાર થઈ ગઈ છે. વળી આ હેલ્ધી પણ બની છે. તો ફ્રેન્ડ્સ, પંજાબી દાળ ખીચડી આપણે હેલ્ધી રીતે બનાવી આ રેસીપી તમને ઉપયોગી લાગી કે નહીં કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અને હા, આ વિડીયો જો તમે YouTube પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે Facebook પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી વિડીયોના નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવતીકાલે ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.